જિલ્લા કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાયની સૂચના અને માર્ગદર્શન મુજબ ઉના કોડીનાર હાઇવે પરના 20 સ્થાયી અને 8 અસ્થાયી કબજા દૂર કરી રાષ્ટ્રીય હાઇવે રાજમાર્ગ પ્રાધિકરણને કબજા સોંપવાની કામગીરી કરવામાં આવી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કામગીરીને કારણે જિલ્લામાંથી પસાર થતા હાઇવેના નિર્માણની કામગીરી વધુ ઝડપી બનશે. આ ઉપરાંત હાઇવે પર વધુ જગ્યા બનતા માર્ગ અકસ્માતની સંખ્યામાં પણ ઘટાડો થશે એમ યાદીમાં જણાવેલ હતું.